કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. આજે આપણે બનાવશું દાળને પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર અને ગેસ ચાલુ કર્યા વગર ઇન્સ્ટન્ટ દહીં વડા. ખૂબ જ ઝડપથી બની જતા અને ખૂબ જ ટેસ્ટી દહીં વડા બનાવવાની શરૂઆત કરીએ. ઇન્સ્ટન્ટ દહીં વડા બનાવવા માટે પહેલાં આપણે દહીં તૈયાર કરી લેશું. એના માટે એક બોલ ઉપર મેં સ્ટેનર રાખ્યું છે. હવે આપણે આ દહીંને એમાં સ્ટેનરમાં ગાળી લેશું. બજાર જેવું સરસ સ્મૂધ અને સિલ્કી દહીં બનાવવા માટે આપણે સ્ટેનરમાંથી ગાળી લેશું દહીંને. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે દહીંને આપણે ગાળીને સ્મૂધ બનાવી લીધું છે. આમાંથી થોડું દહીં હું અલગ કાઢું છું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પછી આ દહીંમાં આપણે 2 ચમચી દળેલી ખાંડ એડ કરશું અને થોડો સંચળ પાવડર એડ કરશું. સાદા મીઠાની બદલે સંચળ પાવડરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પછી આ દહીંને આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકશું. પછી આપણે બ્રેડ લેશું. બ્રેડની ફરતી બાજુથી કિનારી કાઢી લેશું. આ મેં બ્રાઉન વ્હીટ બ્રેડ લીધી છે. તમે કોઈ પણ જાતની બ્રેડ લઈ શકો. એક બોલમાં થોડું દૂધ લેશું અને થોડી કિસમિસ લેશું. બ્રેડને આપણે દૂધમાં પલાળી અને આ રીતે હાથથી થોડું પ્રેસ કરી અને એક્સ્ટ્રા દૂધ કાઢી લેશું. બધું દૂધ કાઢી લેવાનું નથી, થોડું થોડું એક્સ્ટ્રા દૂધ કાઢશું. વચ્ચે થોડી કિસમિસ મૂકશું અને આ રીતે ગોળ વાળી લેશું. પછી બીજી બ્રેડ લેશું. એને પણ આપણે દૂધમાં બોળી અને થોડું થોડું પ્રેસ કરી અને એક્સ્ટ્રા દૂધ કાઢી લેશું. વચ્ચે થોડી કિસમિસ મૂકશું અને આ રીતે એને પણ ગોળ વાળી લેશું. આ રીતે બધી બ્રેડમાંથી આપણે બનાવી લેશું. બધી બ્રેડમાંથી મેં આ રીતે ગોળ દહીં વડા બનાવી લીધા છે. હવે આપણે એને સર્વ કરશું. એની ઉપર આપણે તૈયાર કરેલું દહીં નાખશું. આ રીતે દહીં વડા પૂરેપૂરા ઢકાઈ જાય એટલું દહીં આપણે નાખશું. થોડી ખજૂર આમલીની ચટણી એડ કરશું. થોડી લીલી ચટણી એડ કરશું. આ લીલી ચટણીને મેં થોડી પાણી નાખીને આછી કરેલી છે. ખજૂર આમલીની ચટણીને પણ તમે આછી કરી શકો. આ ખજૂર આમલીની ચટણી અને લીલી ચટણીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. એની ઉપર થોડો શેકેલા જીરુંનો પાવડર છાંટશું. થોડો મરી પાવડર છાંટશું. થોડો લાલ મરચું પાવડર છાંટશું. ઉપર થોડી નાયલોન સેવ છાંટશું. અને કિસમિસથી ગાર્નિશ કરશું.
તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જતા ખૂબ જ ટેસ્ટી દહીં વડા. તો મિત્રો, આ રીતે ઇન્સ્ટન્ટ દહીં વડા તમે પણ બનાવો અને ટેસ્ટ કરો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.